નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો આજે આપણે ધોરણ 11 માં આંકડાશાસ્ત્ર ધોરણ 11 માં નામાના મૂળ તત્વોમાં પારિભાષિક શબ્દોની સમજ વિશે આપણે સમજી રહ્યા છીએ। તો મિત્રો ગયા લેક્ચરમાં આપણે ઉપજ વિશે માહિતી મેળવી હતી, મિલકતો વિશે માહિતી મેળવી હતી, આવા ઘણા બધા પારિભાષિક શબ્દો વિશે માહિતી મેળવી ચૂક્યા છીએ અને આગળ પણ આજે પણ આપણે હવે નવા પારિભાષિક શબ્દ વિશે આપણે સમજવાના છીએ। તો આપણે નવો પારિભાષિક શબ્દ છે નફો। હવે તમે તો જ્યારે તમે ધંધો કરતા હોય તો નફો સૌથી વધારે મહત્વનો છે। ધંધો શા માટે કરવામાં આવે? નફા માટે કરવામાં આવે છે, જીવન ચલાવવા માટે કરવામાં આવે છે। તો મિત્રો ધંધામાં નફો બહુ અગત્યનો ભાગ ભજવે છે, મતલબ મહત્વનો ભાગ ભજવે છે। તો મિત્રો નફો, હવે દાખલા તરીકે તમારી વર્ષ નફો કેવી રીતે મેળવવામાં આવે છે? નફો કેવી રીતે મેળવવામાં આવે છે તો સમજીએ આપણે। તો વર્ષ દરમિયાન જે નિયમિત આવકો છે તમારી, વર્ષ દરમિયાન જે નિયમિત આવકો, તમે ધંધાના રોજબરોજના વેચાણમાંથી વર્ષ દરમિયાનની જે આવકો હોય તમારી, જેને મહેસૂલી આવકો, જેને ઉપજો તરીકે પણ ઓળખવામાં આવે છે। તો મિત્રો આ જે નિયમિત આવકોમાંથી નિયમિત જાવકો બાદ કરતા શું કરવામાં આવે છે? નિયમિત આવકોમાંથી નિયમિત આવકોમાંથી શું કરવામાં આવે છે? નિયમિત જાવકો બાદ કરવામાં આવે છે અને બાદ કરતા જે રકમ વધે છે, બાદ કરતા વધેલ રકમને શું કહેવામાં આવે છે? નફો કહેવામાં આવે છે। આ ધ્યાન રાખજો ખાસ, નિયમિત આવકોમાંથી નિયમિત જાવકો બાદ કરતા જે રકમ વધે છે એને શું કહેવામાં આવે છે? નફો કહેવામાં આવે છે। સાદી ભાષામાં સમજીએ કે તમારું નફો, આવકમાંથી જાવક બાદ કરો તો જે રકમ વધે એને શું કહેવામાં આવે છે? નફો કહેવામાં આવે છે। તો મિત્રો ધંધાની રોજબરોજની આવકોનો જાવકો પરનો વધારો, એટલે મતલબ આવક વધારે અને જાવક ઓછી, તો એને શું કહેવામાં આવે છે? નફો કહેવામાં આવે છે। ધ્યાન રાખજો ખાસ, આવક વધારે અને જાવક ઓછી એને નફો કહેવામાં આવે છે। આ મહેસૂલી શું કહેવામાં આવે છે? આ મહેસૂલી નફો છે। આ કયો નફો છે? મહેસૂલી નફો છે। મિત્રો ધ્યાન રાખજો, હિસાબોમાં આ પ્રકારના નફાની ગણતરી નફા નુકસાન ખાતા પરથી કરવામાં આવે છે। ધ્યાન રાખજો ખાસ। હવે આ નફો તમને ક્યાં મળશે? આ નફો તમને કેવી રીતે મળશે? તો મિત્રો આ નફામાં તમારે શું કરવું પડશે? નફા નુકસાન ખાતું તૈયાર કરવું પડશે। ધોરણ 12 માં તમે આ ધોરણ 11 માં પણ આપણે વ્યક્તિગત માલિકીમાં આપણે શીખવાના છીએ, બીજા ભાગમાં ધોરણ 12 માં પણ ભાગીદારી પેઢીમાં શીખવાના છીએ। તો મિત્રો નફા નુકસાન ખાતું તૈયાર કરતા આપણે શીખવાના છીએ। હવે મિત્રો ધ્યાન રાખજો કે આ હિસાબોમાં આ પ્રકારના શું કરવામાં આવે છે? આ પ્રકારના નફાની ગણતરી નફા નુકસાન ખાતા પરથી તૈયાર કરવામાં આવે છે। આ પ્રકારનો નફો કહેવામાં આવે છે? આ પ્રકારનો નફો મહેસૂલી નફો કહેવામાં આવે છે, કારણ કે આ નફો એ મહેસૂલી આવકો અને મહેસૂલી જાવકો વચ્ચેનો તફાવત છે। શું છે? મહેસૂલી આવકો અને મહેસૂલી જાવકો વચ્ચેનો તફાવત છે। મિત્રો આ મહેસૂલી નફો શું છે? પ્રશ્ન પૂછાય તો મિત્રો મહેસૂલી નફો એ મહેસૂલી આવકો અને મહેસૂલી જાવકો વચ્ચેનો તફાવત છે, એને કહેવાય મહેસૂલી નફો। આ નિયમિત પ્રકારનો નફો છે, જે તમને ધંધાની રોજબરોજની આવકમાંથી જે નફો મળે છે એને કહેવામાં આવે છે મહેસૂલી નફો। પરંતુ ઘણી વખત અનિયમિત પ્રકારના નફાનું સર્જન પણ થાય છે। અનિયમિત પ્રકારના નફાનું એટલે જે દર વર્ષે તમને નફો ન મળે, 5 વર્ષે 10 વર્ષે ગમે ત્યારે મળી શકે। તો મિત્રો એવા નફાને કયા કહેવામાં આવે છે? ઘણી વખત આ પ્રકારના નફાનું સર્જન પણ થાય છે, જેને મૂડી નફા તરીકે ઓળખવામાં આવે છે। મતલબ ધ્યાન રાખજો, મૂડી નફો મિત્રો અનિયમિત પ્રકારનો નફો હોય, અનિયમિત પ્રકારના નફાને કયો નફો કહેવામાં આવે છે? મૂડી નફો, જે ધંધાના રોજબરોજના આવકમાંથી પ્રાપ્ત નથી થતો, અનિયમિત પ્રકારે નફો પ્રાપ્ત થાય છે। દાખલા તરીકે તમે કોઈ યંત્ર વેચ્યું હોય, એ જૂના યંત્રનું વેચાણથી તમને જે નફો થયો હોય એ તમારો કયો નફો કહેવામાં આવે છે? મૂડી નફો કહેવામાં આવે છે। તો મિત્રો આ છે નફો। તો મિત્રો નિયમિત આવકોમાંથી નિયમિત જાવકો બાદ કરતા જે રકમ વધે તેને શું કહેવામાં આવે છે? નફો કહેવામાં આવે છે। તો મિત્રો આ છે નફો, યાદ રાખજો ખાસ। હવે આપણે આગળ જઈએ। આગળ શબ્દ છે નુકસાન। નુકસાન એટલે કે ખોટ।
ઇંગ્લિશમાં એને લોસ પણ કહેવામાં આવે છે. તો મિત્રો યાદ રાખજો, જેમ નફો આપણે શીખ્યા છે એમ નુકસાન પણ શીખવાનું છે. તો મિત્રો આ શું કરવામાં આવે છે? નફા કરતા નુકસાનની ગણતરી વિરુદ્ધમાં થાય છે. ધ્યાન રાખજો ખાસ, આ બંને એકબીજાના વિરુદ્ધ છે. નફો થાય તો નુકસાન ના થાય અને નુકસાન થાય તો નફો થાય નહીં. આ ઇઝીલી તમે સમજતા જશો, ધંધામાં બજારમાં રહેતા હશો એટલે તમને ખબર પડતી હશે. તો મિત્રો નફા કરતા નુકસાનની ગણતરી શું કરવામાં આવે છે? વિરુદ્ધમાં થાય છે. તો વર્ષ દરમિયાન જે નિયમિત જાવકો છે, ધ્યાન રાખજો ખાસ, વર્ષ દરમિયાનની નિયમિત જાવકો નફાથી વિરુદ્ધ છે. નફામાં શું કરવામાં આવતું હતું? નિયમિત આવકોમાંથી નિયમિત જાવકો બાદ કરવામાં આવતી હતી. જ્યારે નુકસાનમાં શું થશે? નિયમિત જાવકોમાંથી શું કરવામાં આવે છે? નિયમિત જાવકોમાંથી એટલે કે ખર્ચમાંથી શું બાદ કરવામાં આવે છે? નિયમિત આવકો બાદ કરવામાં આવે છે. આવકો એટલે કે ઉપજ. નિયમિત જાવકોમાંથી નિયમિત આવકો બાદ કરતા જે રકમ વધે અથવા તફાવતની રકમને શું કહેવામાં આવે છે? નુકસાન કહેવામાં આવે છે. મિત્રો ધ્યાન રાખજો ખાસ, નિયમિત જાવકોમાંથી એટલે કે ખર્ચમાંથી નિયમિત આવકો બાદ કરતા જે તફાવતની રકમ વધે એને શું કહેવામાં આવે છે? નુકસાન કહેવામાં આવે છે. મિત્રો સારી રીતે સમજજો, નફો અને નુકસાન બંને અલગ છે, એકબીજાની વિરુદ્ધમાં છે. આને કયા નફા કહેવામાં અને કયા નુકસાન કહેવામાં આવે છે? અને મહેસૂલી નુકસાન તરીકે ઓળખવામાં આવે છે. મહેસૂલી નુકસાન તરીકે ઓળખવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ, મહેસૂલી નુકસાન. મહેસૂલી નુકસાન માટે શું કરવામાં આવે છે? બીજો શબ્દ છે આપણો ખોટ. ખોટ પણ કહી શકો. તો નુકસાનના અન્ય પ્રકારમાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કર્યા વગર પણ નુકસાન ઉદ્ભવે છે. કોઈ અન્ય પ્રકાર હોય તો તમે કોઈ પણ પ્રવૃત્તિ ન કરો તો પણ શું બને છે? નુકસાન ઉદ્ભવે છે. તેની પણ હિસાબી ચોપડાઓમાં શું કરવામાં આવે છે? નોંધ કરવામાં આવે છે. મિત્રો જેમ તમે નફાની નોંધ કરો છો એમ નુકસાનની પણ નોંધ કરવામાં આવે છે. દાખલા તરીકે કોઈ આગ લાગવાથી માલ બળી ગયો. શું થાય મિત્રો? આગ લાગવાથી માલ બળી ગયો. દાખલા તરીકે આગ લાગવાથી માલ બળી ગયો. માલની કિંમત કેટલી હશે? તો મિત્રો આ માલની કિંમત ₹5000 હોય. મતલબ ₹5000 નો માલ આગમાં બળી ગયો. નુકસાન કેવી રીતે થાય? ધ્યાન રાખજો ખાસ. તો મિત્રો આ નુકસાન ₹5000 નું છે તેમ કહેવાય. તો મિત્રો આ નુકસાન કેટલાનું કહેવાય? 5000 નું નુકસાન છે. નુકસાનનું ઉદાહરણ સારું છે, ધ્યાન રાખજો કે આગ લાગવાથી માલ બળી ગયો, આગ લાગવાથી માલ બળી ગયો અને ₹5000 તેની કિંમત છે. તો તમને નુકસાન કેટલું થયું કહેવાય? ₹5000 નું નુકસાન થયું કહેવાય. હવે દાખલા તરીકે એવી રીતે આગમાં માલ બળી ગયો બીજી રીતે પણ થાય. દાખલા તરીકે માલ ચોરાઈ જાય, પછી રસ્તામાં અકસ્માતમાં નાશ પામે, આવું પણ બની શકે. વરસાદમાં પલળી જાય. આ બધા પ્રકારના નુકસાનના ઉદાહરણો છે. આવી રીતે નુકસાન થઈ શકે છે. કોઈ મિલકતને અકસ્માત થાય તો પણ આ બનાવ પણ નુકસાન તરીકે ઓળખવામાં આવે છે. કોઈ મિલકતને નુકસાન થયું હોય તો પણ એ નુકસાન તરીકે બતાવવામાં આવે છે. દાખલા તરીકે કોઈ મિલકતનું ચોપડે કિંમત કરતા ઓછી કિંમતે વેચાણ કરવાથી થાય. હવે ધ્યાન રાખજો ખાસ, હવે કોઈ મિલકત છે, હવે મિલકતની ચોપડે કિંમત હોય એના કરતા જે વેચાણ કિંમત હોય એ શું કરવામાં આવે? વેચાણ કિંમત ઓછી હોય તો તમને જે રકમ ઓછી મળે એને શું કહેવામાં આવે છે? નુકસાન કહેવામાં આવે છે. ધ્યાન રાખજો, મિલકતમાં તમે જે મિલકત વેચવા માંગો છો જેની ચોપડે કિંમત દાખલા તરીકે ₹1.5 લાખ છે, ₹1,50,000 તેની ચોપડે કિંમત છે અને બજારમાં તમે જો વેચવા જાઓ છો અને તમે એ મિલકત કેટલામાં વેચો છો? ₹1 લાખ માં વેચો છો. 1,50,000 ની ચોપડે કિંમત છે અને બજારમાં તેની વેચાણ કિંમત તમે 1 લાખ માં વેચ્યું છે. તો મિત્રો ₹50,000 તમારું શું કહેવાય છે? નુકસાન કહેવાય છે. તો મિત્રો આ નુકસાનને શું કહેવાય? આ નુકસાનને મૂડી નુકસાન તરીકે ઓળખવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ, આ નુકસાનને કઈ રીતે ઓળખવામાં આવે છે? શું ઓળખવામાં આવે છે? મૂડી નુકસાન તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો આ છે નફો અને નુકસાન. આ બંને પારિભાષિક શબ્દો આપણે સારી રીતે સમજી ચૂક્યા છીએ. તો મિત્રો ધ્યાન રાખજો, નુકસાનમાં નિયમિત જાવકોમાંથી નિયમિત આવકો બાદ કરતા જે તફાવતની રકમ મળે નુકસાન કહેવામાં આવે છે. અને મિત્રો અને મહેસૂલી નુકસાન તરીકે પણ ઓળખવામાં આવે છે. નુકસાનના ઘણા બધા ઉદાહરણો છે. આગમાં માલ બળી જાય, માલ ચોરાઈ જાય, રસ્તામાં અકસ્માતમાં નાશ પામે, પછી વરસાદમાં પલળી જાય, આ બધું નુકસાન થવાની સંભાવના રહેલી છે. અને તમે મિત્રો કોઈ ચોપડે કિંમતથી ઓછી કિંમતે એનું વેચાણ કરો
તો તમને જે નુકસાન થાય, મતલબ જે નુકસાન થાય એને શું કહેવામાં આવે છે? મૂડી નુકસાન તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો આ છે નુકસાન. હવે મિત્રો આગળ જઈએ આપણે લાભ. હવે લાભને પણ મિત્રો લાભને નફા શબ્દ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો નફો અને લાભ બંને એકબીજાના સમાનાર્થી શબ્દ છે. જેમ આપણે નફામાં શીખ્યા છીએ એનું એ લાભમાં પણ એ જ આવશે. એટલે લાભને આપણે સમજતા નથી. હવે આપણે આગળ જઈએ ખરીદી. હવે મિત્રો આપણે ખરીદી જઈએ. હવે ખરીદી એટલે શું? તો મિત્રો ધંધામાં ઘણી બધી વસ્તુઓ અને સેવાઓ ખરીદવામાં આવે છે. તમે જે ધંધો કરતા હોય, જે માલ હોય છે, એ માલને તમારે શું કરવામાં આવે છે? ખરીદવામાં આવે છે. તો તે સેવાઓ પણ ખરીદો છો. કોઈ નોકર રાખ્યો હોય તમે એની સેવાઓને ખરીદી કહેવાય. તો એ નોકરને તમારે પગાર ચૂકવવાનો હોય છે સામે. બરાબર છે? તો મિત્રો આ તમામ ખરીદીને ધંધાની ખરીદી તરીકે ઓળખવામાં આવતી નથી. ધ્યાન રાખજો ખાસ. તમે જે વસ્તુઓ ખરીદો છો અને સેવાનો લાભ લો છો એ ખરીદીને ધંધાની ખરીદી તરીકે ઓળખવામાં નથી આવતી. ધ્યાન રાખજો ખાસ. આ ધંધાના ખર્ચાઓ તરીકે ઓળખાય છે. મેં તમને કીધું એ પ્રમાણે આ ધંધાના શું કહેવાય? તમે જે વસ્તુ મેળવો છો, લાભ મેળવો છો, એ ધંધાઓના ખર્ચા તરીકે ઓળખવામાં આવે છે. મતલબ ધ્યાન રાખજો ખાસ, વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય અને તે માલ ખરીદે તેને હિસાબી પદ્ધતિમાં ખરીદી કહેવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ, વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય, ખરીદી એટલે શું? ધ્યાન રાખજો ખાસ, વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય અને જે માલ ખરીદે છે તેને હિસાબી પદ્ધતિમાં ખરીદી તરીકે ઓળખવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ. હિસાબી પદ્ધતિમાં ખરીદી તરીકે ઓળખવામાં આવે છે. તેને હિસાબી પદ્ધતિમાં ખરીદી તરીકે ઓળખવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ. હવે દાખલા તરીકે કોઈ અનાજના વેપારી હોય, દાખલા તરીકે અનાજનો વેપારી હોય અને અનાજના વેપારી દ્વારા સ્ટેશનરી ખરીદવામાં આવે. એ વેપારી વિશેનો છે, અનાજનો છે, પરંતુ એના દ્વારા સ્ટેશનરી ખરીદવામાં આવે છે. તો એના માટે શું બને છે? સ્ટેશનરી ખર્ચ બને છે. શું બને છે? સ્ટેશનરી ખર્ચ બને છે. પણ તે અનાજ ખરીદે તો, હવે પણ અનાજનો વેપારી છે ને, હવે જો અનાજ ખરીદે તો તેના માટે શું કહેવાય મિત્રો? ખરીદી અથવા ખરીદ ગણવામાં આવે છે. જો ફરીથી સમજીએ, અનાજનો વેપારી છે અને સ્ટેશનરી ખરીદે છે તો એના માટે સ્ટેશનરી ખર્ચ કહેવાય છે. પરંતુ જો એ અનાજ ખરીદે તો એના માટે શું કહેવાય? ખરીદી કહેવામાં આવે છે. આ ખરીદી રોકડ અથવા ઉધાર સ્વરૂપે હોઈ શકે. રોકડ અથવા ઉધાર સ્વરૂપે હોઈ શકે. તમે એ ખરીદી ઉધારે ખરીદો અથવા રોકડે ખરીદો, ડઝન્ટ મેટર, મતલબ એ ખરીદી હોઈ શકે. તો મિત્રો આ છે ખરીદી. હવે આપણે આગળ જઈએ વેચાણ. હવે મિત્રો વેચાણ શું છે? ખરીદીના એકદમ વિરુદ્ધમાં છે વેચાણ. વેચાણ આપણે સમજતા પહેલા ધ્યાન રાખજો, વેચાણ એટલે શું? તો મિત્રો વેચાણ સમજતા પહેલા તો તમે જે ખરીદીમાં શું હતું મિત્રો? જે વેપાર કરતો હોય અને જે માલ ખરીદે એને શું કહેવામાં આવે છે? ખરીદી કહેવામાં આવે છે. જ્યારે અહીં શું હોય છે? વેપારને ધંધામાંથી વિવિધ પ્રકારની આવકો મળતી હોય છે. એકલા વેચાણમાંથી નથી મળતી, પરંતુ ઘણા બધા પ્રકારના હોય છે. ઘણા બધા પ્રકારમાંથી આવકો મળતી હોય છે. આ તમામ આવકો વેચાણ તરીકે ધ્યાનમાં લેવામાં આવતી નથી. ધ્યાન રાખજો, પેલાની જેમ એકદમ છે. તમામ પ્રકારની જે આવકો મળે છે એ બધાને વેચાણ ના કહેવાય. તો મિત્રો એને વેચાણ તરીકે ધ્યાનમાં લેવામાં આવતું નથી. પરંતુ ધ્યાન રાખજો, વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય અને તે માલનું વેચાણ કરે તો મિત્રો શું કહેવામાં આવે છે? તેને હિસાબી પદ્ધતિમાં વેચાણ કહેવામાં આવે છે. ધ્યાન રાખજો, વેપારી જે ચીજ વસ્તુનો શું કરવામાં આવતો હોય? વેપાર કરતો હોય, જે ચીજ વસ્તુનો વેપાર કરતો હોય અને તે માલ શું કરવામાં આવે છે? અને શું કરવામાં આવે છે? તે માલનું વેચાણ કરે. તો મિત્રો તેને હિસાબી પદ્ધતિમાં વેચાણ તરીકે ઓળખવામાં આવે છે. એને શું કહેવામાં આવે છે? વેચાણ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે અનાજના વેપારી હોય, એ અનાજ વેચીને જે આવક ઊભી કરવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે મિત્રો? વેચાણ કહેવામાં આવે છે. દાખલા તરીકે કોઈ અનાજનો વેપારી હોય અને સામે અનાજ વેચીને જે આવક ઊભી કરે તેને શું કહેવામાં આવે છે?
વેચાણ. સિમ્પલ છે, વેચાણ એટલે શું? બરાબર છે મિત્રો. હવે આપણે સમજવાના છે આગળ માલનો સ્ટોક. ખરીદી અને વેચાણમાં ખબર પડી ગઈ. હવે મિત્રો આપણે જઈએ માલના સ્ટોક ઉપર. આગળ છે માલનો સ્ટોક. માલનો સ્ટોક. તો મિત્રો માલનો સ્ટોક વેપારી દ્વારા વેપાર કરવાના હેતુસર, ધ્યાન રાખજો ખાસ, આઈએમપી છે, વેપારી દ્વારા વેપાર કરવાના હેતુસર જે માલ ખરીદવામાં આવતો હોય, જે માલ ખરીદવામાં આવેલો હોય, તેમાંથી વધેલ માલને શું કહેવામાં આવે છે? સ્ટોક કહેવામાં આવે છે. ધ્યાન રાખજો, વેપારી એ માલ ખરીદે છે, બરાબર, વેપાર કરવાના હેતુથી. વેપારી વેપાર કરવાના હેતુથી જે માલ ખરીદે છે, એ માલ શા માટે ખરીદે છે? વેપાર કરવાના હેતુથી. અને તેમાંથી કોઈ માલ વધ્યો હોય, તેમાંથી વધેલ માલને શું કહેવામાં આવે છે? તેમાંથી વધેલ માલને માલનો સ્ટોક. તેમાંથી વધેલ માલને શું કહેવામાં આવે છે? માલનો સ્ટોક તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે આપણે ઉદાહરણ સમજીએ. દાખલા તરીકે એક વેપારીએ ₹70,000 નો માલ ખરીદ્યો હોય. ધ્યાન રાખજો ખાસ, આ ઉદાહરણ ચોપડીમાં છે જ. દાખલા તરીકે વેપારીએ ₹70,000 નો માલ ખરીદ્યો હોય અને તેમાંથી ₹45,000 ના માલનું શું થાય? તેમાંથી ₹45,000 ના માલનું શું કરે છે? 75,000 માં વેચાણ કરે છે. 45,000 ના માલનું 45,000 ના માલનું 75,000 રૂપિયામાં શું કરે છે? વેચાણ કરે છે. 75,000 રૂપિયામાં શું કરવામાં આવે છે? વેચાણ કરે છે. હવે મિત્રો ધ્યાન રાખજો, હવે માલ કેટલો વધે છે? 70,000 માંથી 45,000 બાદ કરો. આટલો માલ એને વર્ષ દરમિયાન વેચ્યો છે. તો મિત્રો 70,000 નો માલ ખરીદ્યો હતો અને 45,000 નું વેચાણ કર્યું. તો મિત્રો આ 25,000 રૂપિયા, 25,000 ના માલનું શું કહેવાય? માલનો સ્ટોક કહેવાય. આ 25,000 રૂપિયા શું કહેવાય? માલનો સ્ટોક કહેવાય છે. તો મિત્રો આ માલનો સ્ટોક છે. મતલબ તમે જે માલ ખરીદો છો એમાંથી જે માલ પડ્યો રહે છે એ શું કહેવામાં આવે છે? માલનો સ્ટોક કહેવામાં આવે છે. તો મિત્રો આજે આપણે શું શું શીખ્યા છીએ? નફો, નુકસાન, ખરીદી, વેચાણ અને માલનો સ્ટોક. આ પારિભાષિક શબ્દ વિશે સમજ્યા છે. આગળ હવે આપણે સમજવાના છીએ દેવાદારો, લેણદારો વિશે, જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી મિત્રો ફરી મળીશું. ધન્યવાદ.